હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે નાસ્તા માટે મેથીની ક્રિસ્પી પૂરી કેવી રીતે બનાવવી એ જોઈશું। આ પૂરીને આજે આપણે ઘઉંનો લોટ યુઝ કરીને બનાવશું તો પણ એ ખૂબ જ ક્રિસ્પી બને છે અને મેથીની પૂરી છે તો મેથીની ખૂબ જ સરસ એમાં ફ્લેવર પણ આવે છે। આ પૂરીને તમે ચા સાથે ખાઈ શકો છો કે પછી નાના બાળકોના નાસ્તામાં પણ આપી શકો છો, એમને એ ખૂબ જ પસંદ આવશે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે એક થાળામાં 1 કપ ઘઉંનો લોટ ઉમેરી દઈશું, જે ગ્રામમાં 100 ગ્રામ છે। લોટને અહીંયા મેં બરાબર ચાળીને લીધો છે। હવે એમાં આપણે 1/8 કપ જેટલો ઝીણો રવો ઉમેરીશું। 2 ટેબલસ્પૂન જેટલો આ રવો છે અને જે 1/4 કપ આવે છે એ અહીંયા મેં અડધો ભરીને રવો લીધો છે। 2 ટેબલસ્પૂન આપણે એમાં પીગાળેલું ઘી ઉમેરીશું। તેલની જગ્યાએ જો તમે આમાં ઘીનું મોણ ઉમેરશો તો પૂરીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે। હવે આપણે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું અને લોટમાં આપણે મુઠ્ઠી બાંધીને જોવાનું છે। જો મુઠ્ઠી એકદમ પરફેક્ટ આ રીતે બંધાતી હોય મતલબ કે લોટમાં મોણ પરફેક્ટ છે। હવે આની અંદર આપણે 1/3 કપ એટલે કે ગ્રામમાં 15 ગ્રામ જેટલી ઝીણી સમારેલી મેથીની ભાજી ઉમેરી દઈશું। મેથીની જે એક્સ્ટ્રા દાંડી આવે છે એ હટાવીને મેં વેટ સ્કેલમાં માપી હતી તો 15 ગ્રામ થઈ છે। એ પછી મેં એને ધોઈને ઝીણી સમારી હતી। આનાથી વધારે મેથી બિલકુલ પણ એડ ના કરવી, નહીં તો પૂરીનો સ્વાદ કડવો આવશે। અડધી ચમચી એમાં મેં હળદર ઉમેરી છે। 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી એમાં હિંગ ઉમેરી છે। અડધી ચમચી આપણે એમાં કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું કલર માટે। અડધી ચમચી આપણે કાળા મરીનો પાવડર ઉમેરીશું। અડધી ચમચી આપણે એની અંદર જીરું ઉમેરવાનું છે। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી આપણે અજમો ઉમેરીશું। સ્વાદ મુજબ આપણે આની અંદર મીઠું ઉમેરવાનું છે અને 1 ચમચી જેટલી આપણે એમાં દળેલી ખાંડ ઉમેરીશું। જો તમે દળેલી ખાંડ નહીં ઉમેરો તો પૂરીનો સ્વાદ કડવો આવશે અને નાના બાળકો કદાચ ના ખાય એવું પણ બની શકે છે, એટલે થોડી ખાંડ ચોક્કસ એડ કરવી। હવે બધું જ આપણે બરાબર મિક્સ કરીને થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું। લોટ જે છે એ વધારે સોફ્ટ પણ નહીં અને વધારે કઠણ પણ નહીં, એ રીતે બાંધવાનો છે। અહીંયા મેં 1/4 કપ જેટલું પાણી લીધું છે, એ બધું જ આમાં એડ કરી દીધું છે। હજી પણ જરૂર લાગે તો 1-2 ચમચી પાણી ઉમેરીને આપણે મીડિયમ કઠણ લોટ બાંધી લેવાનો છે। આ રીતનો લોટને બાંધીને અહીંયા મેં થોડોક એને મસળી પણ લીધો છે, જેથી પૂરી આપણી સરસ બને। તો હવે આપણે એને ઢાંકીને 10થી 15 મિનિટનો રેસ્ટ આપી દઈશું। પંદર મિનિટ પછી આપણે એને ખોલીને એક વખત મસળી લઈશું। આ રીતે રેસ્ટ આપવાથી પૂરી આપણી ખૂબ જ સરસ બને છે। લોટને બરાબર મસળી લીધા પછી આપણે એમાંથી નાની નાની સાઇઝના લુઆ તૈયાર કરી લઈશું। અહીંયા મેં આ રીતના બધા જ લુઆ તૈયાર કરી લીધા છે। હવે એક પાટલાની ઉપર આપણે લુઓ મૂકીશું અને મીડિયમ પતલી આપણે પૂરી વણી લઈશું। ના એકદમ વધારે જાડી કે ના એકદમ કાગળ જેવી પતલી, એ રીતની આપણે મીડિયમ પૂરી વણીશું। પૂરી વણાઈ જાય એટલે આપણે કાંટા ચમચીની મદદથી કે ચપ્પુની મદદથી આ રીતે એમાં છેદ લગાવી દઈશું, જેથી તેલમાં જઈને બિલકુલ પણ પૂરી ફૂલે નહીં। હું તમને નજીકથી પણ બતાવું છું કે કઈ રીતની પૂરીની મેં થિકનેસ રાખી છે। તો આ રીતની મીડિયમ પૂરી વણવાની છે। અહીંયા મેં બધી જ પૂરી વણીને તૈયાર કરી લીધી છે। તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું। હવે એની અંદર આપણે એક એક કરીને પૂરી ઉમેરીશું અને ધીમા તાપે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને આપણે ફ્રાય કરવાની છે। તો એક સાથે કડાઈમાં જેટલી પૂરી આવે એટલી એડ કરવી અને વચ્ચે વચ્ચે આપણે પૂરીને જારાની મદદથી ફેરવતા જઈશું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને આપણે ફ્રાય થવા દેવાની છે। તો આ રીતે વચ્ચે વચ્ચે આપણે પૂરીને ઉલટપલટ કરીને ફ્રાય કરી લઈશું। 5 થી 6 મિનિટમાં જ આપણી બધી જ પૂરી સરસ ક્રિસ્પી થઈ ગઈ છે। તો આપણે એને બહાર એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈએ, જેથી જે એક્સ્ટ્રા વધારાનું તેલ હોય એ બધું જ એબ્ઝોર્બ થઈ જાય। તમે જોઈ શકો છો કેટલી સરસ ક્રિસ્પી પૂરી બની છે। બાકીની પૂરી પણ આપણે સેમ આ જ રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે ફેરવતા રહીને ફ્રાય કરી લઈશું અને રવો તમારે આ પૂરીની અંદર ચોક્કસ એડ કરવાનો છે। એનાથી જ આપણી જે પૂરી છે એ ક્રિસ્પી બનશે। એકલા ઘઉંના લોટથી આ પૂરી ક્રિસ્પી નહીં બને, તો રવો એમાં થોડોક ચોક્કસ ઉમેરવો। તો આને પણ આપણે વચ્ચે વચ્ચે આ રીતે ફેરવતા રહીને ફ્રાય થવા દઈએ। 5-6 મિનિટમાં આપણી આ પૂરી પણ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે। તો આપણે એને પણ બહાર કાઢી લઈએ। તમે આ પૂરીને વધારે ક્વોન્ટિટીમાં બનાવીને ટોટલી ઠંડી થાય એ પછી એરટાઇટ ડબ્બામાં ભરીને 20-25 દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો। ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ મેથીની પૂરીની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે। અને મારી આ જ રેસીપી જો તમારે હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।